હેલો એવરીવન, હું છું જય ફુલેત્રા અને આજના વિડીયો લેક્ચરમાં આપણો ટોપિક છે 2 ડાયમેન્શનલ એરે. આની પહેલાંના વિડીયો લેક્ચરમાં આપણે જોયું હતું કે ભાઈ 1 ડાયમેન્શનલ એરે અને એના પછી જોયું હતું ઓપરેશન્સ ઓફ 1 ડાયમેન્શનલ એરે. નાવ ઇટ્સ ટાઈમ ફોર 2 ડાયમેન્શનલ એરે. લેટ્સ સ્ટાર્ટ વિથ 2 ડાયમેન્શનલ એરે's definition. It is a collection of variable of same data type that share a common name having 2 dimensions. સેમ એરે જેવી જ ડેફિનેશન છે કે કલેક્શન ઓફ વેરિયેબલ્સ અને સેમ ડેટા ટાઈપવાળા હોય, કોમન નેમને શેર કરતા હોય, બટ હેવિંગ 2 ડાયમેન્શન એટલે કે એક કરતાં વધારે ડાયમેન્શનવાળો એરે હોય એને કહેવામાં આવે 2 ડાયમેન્શન એરે. 2 ડાયમેન્શન આપેલા હોય એટલે કે ફર્સ્ટ ડાયમેન્શન છે ઇન્ડિકેટ કરે રોની ઇન્ડેક્સ અને સેકન્ડ ડાયમેન્શન છે જે ઇન્ડિકેટ કરશે કોલમની ઇન્ડેક્સ. હવે જ્યારે તમારે ટેબ્યુલર ફોર્મમાં એરેને રિપ્રેઝેન્ટ કરવો હોય ત્યારે 2 ડાયમેન્શનલ એરેનો યુઝ કરવામાં આવે. અને તમારે જો રો અને કોલમ વાઇઝ એરેને રિપ્રેઝેન્ટ કરવો હોય તો પણ તમે 2 ડાયમેન્શનલ એરેનો યુઝ કરી શકો. મતલબ કે ઇફ યુ વોન્ટ ટુ રિપ્રેઝેન્ટ વેલ્યુઝ ઇન રોઝ એન્ડ કોલમ્સ, એટલે કે રોમાં અને કોલમમાં તમારે મિક્સમાં વેલ્યુને ઇન્ડિકેટ કરવી હોય, રિપ્રેઝેન્ટ કરવી હોય તો વી કેન યુઝ 2 ડાયમેન્શનલ array. Let's see the declaration of 2 dimensional array. General syntax for 2 dimensional array is data type, then array name, then in first square bracket row size and second square bracket is column size. Okay, 1 dimensional array માં ખાલી રો સાઇઝ એક જ સ્ક્વેર બ્રેકેટ આવતો કે જેની અંદર આપણે એરેની સાઇઝ લખતા, બટ ઇન 2 dimensional arrays there are 2 brackets and first one is for row size and second one is for column size. For example, general syntax માંથી એક્ઝામ્પલ આપેલું છે ઇન્ટીજર a 2 and 3, મતલબ કે 2 રો બનશે અને 3 કોલમ બનશે. કોના માટે? તો એ છે એ 2 ડાયમેન્શનલ એરે બન્યો જેની અંદર 2 રો અને 3 કોલમનો યુઝ થશે. તો એ કેવું દેખાશે? તો એનું કંઈક એક્ઝામ્પલ આપણે ડ્રો કરીએ મેમરીમાં તો કંઈક આ રીતે દેખાય કે રો 1 એની ઇન્ડેક્સ કઈ રીતની હશે? તો A00, A of 01, A of 02. તો આ થઈ ગઈ તમારી રો 1 અને 3 કોલમ, જેથી કરી અને શું આવ્યું તો કે ભાઈ અહીંયા ફર્સ્ટ ટાઈમ 0, પછી 1 અને પછી 2, બરાબર? તો 3 કોલમ એટલે કે 0, 1, 2 આ 3 કોલમ થઈ ગઈ અને રો છે એક આવી ગઈ છે 0 આ રો, અને હવે આવશે આ A1 વાળી રો. એની અંદર પણ 3 કોલમ આવશે 0, 1, 2 એટલે કે A10, A11 અને A12. આ 3 વસ્તુ એ બીજી રોમાં પણ આવશે. આ બે થઈને શું બનાવ્યું તો કે 2x3 નો 2 ડાયમેન્શનલ એરે બનાવ્યો. ગમે ત્યારે એરેની આપણે સાઇઝ ટોટલ નંબર ઓફ સ્પેસ ધ્યાનમાં રાખવી હોય કે ભાઈ કેટલી ઓક્યુપાય કરે છે, તો રો સાઇઝ ઇન્ટુ કોલમ સાઇઝ ઇક્વલ ટુ તમારી મેમરી સ્પેસ થઈ જાય. અને ઇન્ટીજર હોય તો 2 બાઇટ સાથે મલ્ટીપ્લાય કરી દેવાનું, ફ્લોટ હોય તો 4 બાઇટ સાથે. આ રીતે તમે એની સાઇઝ મેજર કરી શકો છો. હવે ઇનિશિયલાઇઝેશન કઈ રીતે થાય? વી કેન ઇનિશિયલાઇઝ ધ એલિમેન્ટ્સ ઓફ એન એરે એટ ધ ટાઈમ ઓફ ઇટ્સ ડિક્લેરેશન. સેમ ટુ સેમ જેમ એરેના ડિક્લેરેશન વખતે આપણે ઇનિશિયલાઇઝ કરી શકતા હતા એમ આને પણ આપણે ઇનિશિયલાઇઝ કરી શકીએ છીએ 2 ડાયમેન્શનલ એરેને બી. General form for 2 dimensional array is for initialization data type array name row size column size equals list of values. જે ઓમાં પણ યુઝ થતું હતું એ પણ આમાં યુઝ થાય. એનું એક્ઝામ્પલ જોઈએ આપણે તો કે ભાઈ 2x3 નો જે એરે વાળું એક્ઝામ્પલ હતું એમાં આપણે વેલ્યુ આપી. શું વેલ્યુ આપી? તો કે 10, 20, 30, 40, 50 ને 60, 6 વેલ્યુ આપી. શા માટે? તો કે 2 into 3 કરો એટલે કેટલું થાય? ટોટલ નંબર ઓફ મેમરી સ્પેસ આપણી પાસે કેટલી હોય? 6. તો આપણે 6 વસ્તુ એમાં સ્ટોર કરાવડાવી શકીએ. ધેર આર 6 વેલ્યુઝ ફોર ધ 2x3 એરે. ઓકે, હવે આ વેલ્યુ છે આપણે ઇનિશિયલાઇઝ વખતે ડાયરેક્ટલી એરેની અંદર સ્ટોર થઈ જાય. જો આપણે ઇફ યુ ડોન્ટ ઇનિશિયલાઇઝ એરે એલિમેન્ટ્સ એટ ધ ટાઈમ ઓફ ડિક્લેરેશન, એટલે કે તમે ડિક્લેરેશન વખતે એરેને ઇનિશિયલાઇઝ ના કરો તો બાય ડિફોલ્ટ ઓલ એલિમેન્ટ્સ આર ઇનિશિયલાઇઝડ એટ 0 to 0. એટલે કે તમે જે ઇનિશિયલાઇઝ ના કરો જે એલિમેન્ટને એની વેલ્યુ થઈ જાય ઓટોમેટિકલી 0 અસાઇન થઈ જાય. પછી પણ તમે રન ટાઈમે પણ ઇનિશિયલાઇઝ
વેલ્યુ સ્ટોર કરાવડાવી શકો. એક્ઝામ્પલ જોઈએ આપણે. માનો કે આપણે લખ્યું છે ઇન્ટીજર a 2/3 નો જે એરે છે એની અંદર આપણે 4 વેલ્યુ આપી 10, 20, 30 એન્ડ 40. હવે 2 into 3 કરીએ તો 6 વેલ્યુની રિક્વાયરમેન્ટ હતી, પણ આપણે આપી ઓનલી 4 વેલ્યુઝ. તો કઈ રીતે સ્ટોર થશે? તો રો 1 ની અંદર 10, 20 અને 30 અને રો 2 માં 40. છેલ્લા જે બે વધ્યા છે એ બેમાં 0 અસાઇન થશે. શા માટે? તો કે આપણે કીધું હમણાં એમ કે ભાઈ ઇનિશિયલાઇઝ ના કરો તો બાય ડિફોલ્ટ 0 અસાઇન થાય. આ તો આપણે ઓછી વેલ્યુ આપી. હવે તો તમે એક બીજું એક્ઝામ્પલ જોઈએ કે આપણે આ રીતે પણ વેલ્યુ ઇનિશિયલાઇઝ કરાવડાવી શકીએ કે ભાઈ કરલી બ્રેકેટની અંદર પહેલા રોની વેલ્યુ, બીજા કરલી બ્રેકેટની અંદર બીજી રોની વેલ્યુ. તો આ રીતે પણ તમે વેલ્યુ આપી શકો અને વેલ્યુ અસાઇન આ રીતે થઈ જાય એની અંદર કે 10, 20, 30, 40, 50 અને 60. પહેલી રોની વેલ્યુ પહેલામાં થઈ અને બીજાની વેલ્યુ બીજામાં ઇન્સર્ટ થઈ રોમાં. બરાબર? તો આ રીતે તમે ઇનિશિયલાઇઝેશન ડાયરેક્ટલી પણ કરી શકો. હવે રન ટાઈમ ઇનિશિયલાઇઝેશન પણ થઈ શકે એરેનું. આપણે એનું એક્ઝામ્પલ જોઈએ પ્રોગ્રામ વાઇઝ. રન ટાઈમ એટલે કે તમે જ્યારે પ્રોગ્રામ રન કરાવતા હોય ત્યારે એને ઇનિશિયલાઇઝ કર્યા, મીન્સ કે એની અંદર તમે વેલ્યુ આપી શકો. તો સૌથી પહેલાં આપણે શું કર્યું તો કે પ્રોગ્રામની અંદર આપણે 2/3 વાળો એરે લીધો, પછી બે વેરિયેબલ લીધા આઈ અને જે. બરાબર? આઈ અને જે શા માટે લીધા? તો કે આઈ ને જે બંને આપણે જોશે લૂપ ચલાવવા માટે. લૂપ માટે શા માટે આઈ ને બે જે બે જોઈએ? કારણ કે 2 ડાયમેન્શનલ એરે છે, એટલે કે એક લૂપ છે રો માટે યુઝ કરશું અને એક છે એ કોલમ માટે યુઝ કરશું. બરાબર? એક છે રો માટે યુઝ કરશું ને એક છે કોલમ માટે યુઝ કરશું. તો રો વાળું છે કેટલી રો હતી? 2 રો હતી. તો આપણે એને i લેસ દેન 2 થી સ્ટોપ કરી દઈશું અને જે ને લેસ દેન 3 થી. શા માટે? તો કે જે એટલે કોલમ છે અને એની સાઇઝ હતી 3. પછી શું પ્રિન્ટ આપણે કર્યું છે તો કે ભાઈ એન્ટર ધ વેલ્યુ ઓફ a%d, જેની અંદર શું પ્રિન્ટ કરાવડાવ્યું આપણે? આઈ અને જે. એટલે અહીંયા શું પ્રિન્ટ થશે તો કે ફર્સ્ટ વખત લૂપ ચાલશે ત્યારે આઈની વેલ્યુ 0 હશે અને જેની વેલ્યુ બદલતી જશે, એટલે કે 0, 1, પછી 0, 2, 0, 3 અને પછી નેક્સ્ટ ટાઈમ પાછું આઈનું લૂપ ચાલશે ત્યારે 1, 0, 1, 1 અને 1, 2. અને સ્કેનએફમાં આપણે વેલ્યુ સ્ટોર ક્યાં કરાવડાવીએ છીએ ખાસ? તો કે એમ્પરસન એ, આઈ અને જે બે લીધા. શા માટે? તો કે સ્પેસિફિક પોઝિશન ઉપર વેલ્યુ સ્ટોર થાય એટલે. પછી તો કે ખાલી પ્રિન્ટ કરી દીધું કે દેર આર ધ એલિમેન્ટ્સ ઓફ એરે. પછી પાછા આપણે એરેને પ્રિન્ટ કરાવવો હોય તો પાછી લૂપની જરૂર પડે અને આ 2 ડાયમેન્શનલ એરે છે તો પાછું 2 લૂપની જરૂર પડશે, એક ઇનર લૂપ ને એક આઉટર લૂપ, જેની મદદથી આપણે પ્રિન્ટ કરાવશું. સેમ ટુ સેમ આઈ ને જેનો યુઝ કર્યો. વેલ્યુ ઓફ એ અહીંયા ખાલી દેખાડવા માટે કે ભાઈ કયા એલિમેન્ટનું કયા ઇન્ડેક્સ ઉપર આપણે વેલ્યુ બતાવીએ છીએ એના માટે આઈ અને જે બેને આની અંદર પ્રિન્ટ થશે અને જે મેઇન વેલ્યુ છે એ પ્રિન્ટ ક્યાં થશે? તમારી અહીંયા %d માં. એમાં શું પ્રિન્ટ કરાવડાવ્યું છે? એ ઓફ આઈ એન્ડ જે. હવે આ પ્રોગ્રામને તમે એક્ઝિક્યુટ કરાવડાવો તો તમને કેવું દેખાય? તો કે ભાઈ પહેલા હવે એન્ટર ધ વેલ્યુ ઓફ A00, એટલે કે આ જે 6 વેલ્યુ એન્ટર કરવાનું છે એ સ્કેનએફ વાળું છે કે જે પહેલા લૂપ ચાલે ત્યારે તમે 1 by 1 વેલ્યુ નાખતા જાઓ અને તમારી પાસેથી વેલ્યુ લેતા જઈને સ્ટોર કરતું જાય કોમ્પ્યુટર. અને પછીની 6 વેલ્યુ છે જે પછીનું જે આપેલું છે વેલ્યુ ઓફ A00 થી લઈને A11 સુધીની એ વેલ્યુ પ્રિન્ટ કરશે. બરાબર? તો આ રીતે તમે રન ટાઈમે પણ એરેને ઇનિશિયલાઇઝ કરી શકો. ઓકે. હવે તો કે હજી મલ્ટી ડાયમેન્શનલ એરે. 2 ડાયમેન્શનલ જોયો, હવે એના મલ્ટી ડાયમેન્શનલ. મલ્ટી ડાયમેન્શનલ ઇઝ ઓલ્સો અ કલેક્શન ઓફ વેરિયેબલ ઓફ સેમ ડેટા ટાઈપ ધેટ શેર એ કોમન નેમ હેવિંગ મોર ધેન 2 ડાયમેન્શન. કે જેની અંદર 2 કરતાં વધારે ડાયમેન્શન હોય એને કહેવાય મલ્ટી ડાયમેન્શનલ, અથવા 3 હોય તો 3 ડાયમેન્શનલ, એનાથી વધારે હોય તો મલ્ટી ડાયમેન્શનલ એરે કહેવાય. એની સિન્ટેક્સ શું થાય તો કે ડેટા ટાઈપ, એરેનું નામ, પછી તમારે જેટલા ડાયમેન્શન આપવા હોય એ લખતું જવાનું, સાઇઝ 1, સાઇઝ 2, સાઇઝ 3 થી લઈને સાઇઝ ઓફ n સુધી. બરાબર? એક્ઝામ્પલ જોઈએ. એક સિમ્પલ એક એક્ઝામ્પલ તમને બતાવીએ આપણે. ઇન્ટીજર એ 2, 2 ને 2, એટલે કે 3 ડાયમેન્શનલ વાળું બનાવ્યું છે કે જેની અંદર બધાની વેલ્યુ આપણે 2, 2, 2 લીધી. તો હવે તમને ક્વેશ્ચન એવો થાય કે ભાઈ તો મેમરીની અંદર સ્ટોર કરવા માટે જે ઇન્ડેક્સની જરૂર પડશે એ ઇન્ડેક્સ કઈ ટાઈપની હશે? તો એ આવી ઇન્ડેક્સ હશે આપણે તો કે પહેલે A00,
0, પછી A001, પછી A010, A011. આ થઈ ગયું પહેલી રો માટે, બરાબર. ટૂંકમાં પહેલા 4 થયા. પછી તો કે A100, A101, A110 અને A11. આ રીતે આટલી વેલ્યુ સ્ટોર કરશે. હવે તમને એમ તો પાછો ક્વેશ્ચન થાય તો કે ભાઈ આમાં 8 જ વેલ્યુ કેમ આવી? તો કે મેં આની પહેલાં પણ હમણાં કીધું હતું, પાછું કહું છું કે જેટલી સાઇઝ આપેલી હોય બધાનું મલ્ટિપ્લિકેશન કરવાનું. એટલે કે 3 વખત 2 આપેલા છે, there are 3 times 2, તો 2 into 2 into 2, એટલે કે 2 cross 2 cross 2 is equal to 8, બરાબર. એટલે આ થઈ ગયા 8 એલિમેન્ટ્સ. ઓકે, તો આ રીતે મલ્ટી ડાયમેન્શનલ એરેમાં તમે આપી શકો અને તમારી રીતે એમાં સાઇઝ તમે ઘટાડી શકો. ઓકે, તો આજના વિડીયો લેક્ચરમાં આપણે બે મેઇન ટોપિક જોયા, 2 ડાયમેન્શનલ એરે અને મલ્ટી ડાયમેન્શનલ એરે. 2 ડાયમેન્શનલ એરે કઈ રીતે ઇનિશિયલાઇઝ થાય, ડિક્લેર કઈ રીતે થાય, રન ટાઈમે કઈ રીતે ઇનિશિયલાઇઝ થાય એ જોયું, અને મલ્ટી ડાયમેન્શનલ એરેને આપણે કન્સેપ્ચ્યુઅલી સમજ્યા. ઓકે, થેન્ક યુ.